સહન ના થાય તો સહન કરવાની શક્તિ આલું, પણ હું જોડે હોઉં જ. છેલ્લે ડૂબવા તો ના દો, મરવા તો ના દો, આટલો વિશ્વાસ રાખજો. દુઃખ પડશે ના નહીં, દુઃખ પડશે. દુઃખ વગર સુખની અનુભૂતિ ચમની થશે? તમારા જીવનમાં જો દુઃખ ના આવ્યા હોત તો અહીં આવ્યા હોત? તો દુઃખ કેમ આવ્યું? દુઃખ કેમ આવ્યું? દુઃખ એટલે કદાચ આવ્યું છે કે દુઃખ પડ્યું ને માતાજી ભગવાન વાપર્યા અને સુખની લાલચમાં અહીં આયા, અને અહીં આયા પછી મારી વાતો સાંભળી, પ્રવચન સાંભળ્યા. હવે સુખ ને ભૂલી જાય, દુઃખ ને અમારે હવે તો અમારી માં જોઈએ છે. માં દુઃખ તો માં ભલે 20 વર્ષ પડતું માં તું જોડે રહેજે બસ. તું શું તો દુનિયા છે, અને હું કહું છું હા હું છું ને તો આખી દુનિયા છે. કોઈની જરૂર નહીં પડે. વિશ્વાસ રાખજો, કોઈની જરૂર નહીં પડવા દો ગોડાઓ. હું મેરડી માતા છું, હજુ તો મારો પ્રેમ જે દીકરો કદાચ જે દીકરા અનુભૂતિ કરી છે ને એને જ મારો પ્રેમ, અને મારા જેવી માતાને સમજી શકે નકર મને માતાને કોઈ સમજી શકે. એના માટે કરવું એટલું ઓછું પડે. મારા જે ભક્ત હોય એના માટે કરવું એટલું ઓછું પડે, પણ તમારા ભક્તિ કરવી પડશે. ભક્તિ વગર ખોટા વાટા ફેરા ના કરતા. હું તો રોજ કહું છું સમય ને ટાઈમ ના બગાડશો. તમારો સમય બહુ કિંમતી છે. એટલા સમયગાળામાં કદાચ ઘેર બેઠા રોમનું નામ લો તોય મારો ભગવાન ભલું કરશે. આ શું ખોટું? એટલે સુખ ને દુઃખ તો આવતા જતા રહેશે જ. 500 નહીં 1000 ભૂવા કર લો, 1000 ભૂવા કર લો, જો તમારા દુઃખ દૂર થઈ જાય કાયમ માટે. કોઈ એવું દુનિયામાં થયું છે કોઈને? કોને કોઈ બન્યું છે આજ લગીન? ઇતિહાસ જોઈ લો, આખો ફેદી લો ઇતિહાસ, મહાભારત રામાયણ બધું જોઈ લો. કોઈ બન્યું છે એવું કે કાયમ માટે ભગવાન એને સુખી રાખે? કોઈ દર ભગવાને ખુદ અહીં દુઃખ વેઠ્યા છે. તો આ સંસારના નિયમ પ્રમાણે, પ્રકૃતિના નિયમ જે બનાવેલા છે એ નિયમ પ્રમાણે એ નિયમ દરેકને લાગુ પડે. હવે દુઃખી થયા ને સુખ માટે તડફડિયા મારવાનો કોઈ મતલબ ખરો? શાંત થઈને બેહી રહ્યો ને, સમય આવશે એટલે આપોઆપ થઈ જશે. પણ ભલે દુનિયાનું લૂંટાઈ જતું પણ તમારી માં અવિનાશી છે, એનો ક્યારેય નાશ નહીં થતો. તમે નતા તોય તમારી કુળદેવી હતી, તમારા બાપ દાદા નતા તોય તમારી માતા હતી, અને તમે નહીં હોય તોય તમારી માં રહેવાની. એ અવિનાશી છે, એનો ક્યારેય નાશ થતો તો બધું લૂંટાઈ જશે, એ તો રહેશે ને. તો જેના આ ભરોસો આવી ગયો ને બધું જતું રહે. ભલે દુનિયા લૂંટાઈ જાય, મારો જીવ જતો રહે, મારો દેહ પડી જાય, પણ મારી માં તું શું ને બસ. એના દેવી શક્તિ